હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા કાઠિયાવાડી કિચનમાં. તો આજે આપણે બનાવીશું ભેરવી દાળ. જે 4 પ્રકારની દાળ લઈને આ ભેરવી દાળ તૈયાર થાય છે. તો આ ભેરવી દાળને તમે ભાખરી સાથે ચોળીને પણ ખાઈ શકો અને ભાત સાથે પણ ખાઈ શકો. પણ ભાખરી સાથે એકદમ અલગ જ ટેસ્ટ આવે છે. તો આ નવા ટેસ્ટ સાથે આ ભેરવી દાળ આપણા કાઠિયાવાડી કિચનમાં બનાવવાનું ચાલુ કરીએ. તો ચાલો. દાળ બાફવા માટે આપણે 3 ગ્લાસ જેટલું કુકરમાં પાણી નાખશું. આ પાણીને ફૂલ ગરમ થવા દેવાનું છે. પછી આપણે એમાં બધી જ દાળ નાખવાની છે. દાળ બનાવવા માટે અહીંયા મેં 4 પ્રકારની દાળ લીધી છે. તુવેર દાળ અડધી વાટકી, મગ દાળ છોતરા વગરની અડધી વાટકી, મસૂર દાળ અડધી વાટકી, અડદ દાળ અડધી વાટકી. તો આ 4 પ્રકારની મેં દાળ લીધી છે. ફૂલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે દાળ નાખશું. દાળને આપણે પાણીથી ધોઈ લઈશું. આ દાળ ધોઈને ઉપરનું પાણી આપણે કાઢી નાખશું. દાળ ફટાફટ બફાઈ જાય એટલા માટે આપણે અડધી ચમચી મીઠું નાખશું, અડધી ચમચી હળદર. હવે આપણે કુકર પેક કરી દઈશું. ચમચા જેટલું આપણે તેલ નાખશું. દાળ બફાય ત્યાં સુધી આપણે વઘાર માટેની સામગ્રી તૈયાર કરીશું. એના માટે મેં 3 ટમેટા લીધા છે. આપણે 3 ટમેટા ખમણી લીધા છે. હવે કાંદા ખમણીશું. હવે આપણે ડુંગળી ખમણી લઈશું. ડુંગળી ખમણાઈ ગઈ છે. વઘાર માટે મેં અહીંયા મરચાં લીધા છે, થોડું આદું લીધું છે, લસણ, ધાણા અને લીંબુ. હવે આદુ, મરચાં અને લસણ આ બધું આપણે કટિંગ કરીને ખાંડી લઈશું.
હવે આપણે આને કાઢી લઈશું. દાળ આપણી પાકી ગઈ છે. 4 સીટી જેવું થઈ ગયું છે. હવે આપણે ઉતારી લઈએ. લગભગ આપણી બધી જ દાળ પાકી ગઈ છે. હવે આપણે આને બરાબર હલાવી લઈએ. હવે વઘાર માટે આપણે એક કડાઈ મૂકશું. હવે આપણે 2 ચમચા જેટલું તેલ નાખશું. વઘાર માટે મેં આખું જીરું લીધું, લાલ મરચાં, તમાલપત્તા, 2 બાદિયા. હવે આપણે વઘાર કરીશું. મરચાંની પેસ્ટ નાખશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખ્યા પછી આપણે ખમણેલા કાંદા નાખશું. ડુંગળીને બરાબર તેલમાં સડવા દેવાની છે. બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળીને તેલમાં બરાબર પાકવા દેવાની છે. ડુંગળીને આપણે 5-1 મિનિટ જેટલી તેલમાં પાકવા દેવાની છે. એકદમ બરાબર પાકી જાય તો દાળનો ટેસ્ટ ઓર આવશે. ડુંગળીને આપણે થોડી વારે હલાવતા રહીશું. આવી રીતે મિક્સ કરતું રહેવાનું છે. ડુંગળીને થોડો બ્રાઉન કલર જેવી થવા દેવાની છે. ત્યાં સુધી સેડવવાની છે. ડુંગળી ચડી ગઈ છે. હવે આપણે ખમણેલા ટમેટા નાખશું. મિક્સ કરી લઈએ. ટમેટાને 5 મિનિટ સુધી સડવા દેવાના છે. ટમેટા કાંદા પાકી ગયા છે. હવે આપણે મસાલા નાખીશું. અડધી ચમચી મીઠું. દાળમાં નાખ્યું છે એટલે સ્વાદ પ્રમાણે થોડું ઓછું મીઠું નાખશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી કસૂરી મેથી હાથેથી પીસીને નાખશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. મસાલો પકાવવા માટે થોડું પાણી નાખશું એટલે મસાલો બળે નહીં. હવે બરાબર મિક્સ કરશું. મસાલો પાકી ગયો છે. તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે દાળ નાખશું એમાં. થોડું પાણી નાખશું. હવે મિક્સ કરી લઈએ. બની ગઈ કે દાળ? હા, આવી રીતે એક ઉફાળો થવા દેવાનો છે. હવે દાળ પાકી ગઈ છે. હવે લીંબુનો રસ નાખીને આપણે ઉતારી લઈશું દાળ. 2 લીંબુનો રસ આપણે નાખ્યો છે. હવે ઉતારી લઈશું દાળ.
લીલા ધાણા ઉપરથી નાખશું.